નમસ્કાર, ન્યૂઝ બુલેટિન સાથે હું છું પૃથ્વી। મહત્વના સમાચારોથી શરૂઆત કરીએ તો સુરતના ઓલપાડમાં ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે। ઓલપાડની આશ્રમ શાળાના 60 જેટલા વિદ્યાર્થીઓને ભારે શરદી અને ખાંસી થયાનો કિસ્સો બન્યો છે। સોઢા મીઠા આશ્રમ શાળાના બાળકોને એક સાથે જ ભારે શરદી અને ખાંસી થતા સુરતની નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયા છે। દાખલ કરવામાં આવેલા વિદ્યાર્થીઓ પૈકી 4ની હાલત ખૂબ જ ગંભીર છે। આરોગ્ય તંત્રના અનુસાર બાળકો વાયરલ ઇન્ફેક્શનને કારણે બીમાર પડ્યા છે। હાલ તો તાલુકા હેલ્થ ઓફિસરે શાળાની મુલાકાત લઈ બાકીના બાળકોની તપાસ હાથ ધરી છે। તેમનું કહેવું છે કે આશ્રમની આસપાસના વિસ્તારમાં કોઈને આ પ્રકારની તકલીફ નથી, માત્ર આશ્રમમાં જ છે, તેથી આગળની તપાસ ચાલુ છે।